નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ રામુલિયા જીનેસા. મારી YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8 વિષય ગુજરાતી. ગુજરાતી પાઠ પહેલો બજારમાં. હવે વિદ્યાર્થીઓ, તમે મોટા થઈ ગયા છો. બજારમાં તમે એકલા જઈ શકો એવડા થઈ ગયા છો. તો બજારમાં જવા માટે કેવી રીતના જવું જોઈએ, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, ખરીદી કરતા તમને આવડે છે કે નહીં એ પણ ધ્યાન રાખવું જોઈએ. તો અહીંયા બજારનું એક ચિત્ર આપેલું છે. તો એ ચિત્રમાં તમને શું શું દેખાય છે, પહેલા તો તમારે જોઈ અને એનું માર્કિંગ કરવાનું છે. અને બજાર બોલતા જ બજારની કલ્પના થઈ જવી જોઈએ કે બજારની અંદર શું શું મળતું હોય છે, કેવી કેવી વસ્તુઓ વેચાતી હોય છે. તો અહીંયા બજારનું ચિત્ર છે. બજારના ચિત્રમાં એક શોપિંગ મોલ છે, એક એવી મોટી દુકાન છે, મોટું કોમ્પ્લેક્સ છે, એની અંદર અનેક બધી દુકાનો છે. તો એ દુકાનની અંદર બધી વસ્તુ લખેલી છે. પીઠળ કોમ્પ્લેક્સ નામનો એક કોમ્પ્લેક્સ છે. એની અંદર અનાજ કરિયાણાની દુકાન, બુક સ્ટોર, લેડીઝ ટેલર, જનરલ સ્ટોર, એવી બધી જ વસ્તુઓ અંદર વેચાય છે. હવે ગામમાં એક સિટી મોલ છે, સરકારી દવાખાનું છે, શાળા છે, બસ સ્ટેન્ડ છે, નાસ્તા હાઉસ એવું પણ છે. એક ગામનું ચિત્ર છે. એ ગામના ચિત્રની આખી બધી આવરી લેતી વસ્તુઓ છે એની અંદર, અને એની અંદર બજાર. જો તમે બજારમાં જાઓ તો શું કરવાનું, તો કે બજારમાં જઈએ તો સાવચેતી સંભાળી અને જવું જોઈએ. આપણી નજર રસ્તા સામે હોવી જોઈએ, નહીં કે આમથી તેમ નજર કરવાની. બીજી વસ્તુ, આપણા પર્સ, મોબાઈલનું ખાસ ધ્યાન રાખવાનું. અને વિદ્યાર્થીઓ, એક વ્યક્તિ છે જે ટેન્કરની નીચે આવી જાય છે. તો એમાં આજુબાજુમાં બધા માણસો ભેગા થાય છે. કોઈ વ્યક્તિ પોલીસને ફોન કરે છે, કોઈ 108ને ફોન કરે છે, એને મદદ માટે આવે છે. તો આપણે ગમે ત્યારે બજારમાં જઈએ તો કોઈ દિવસ છેતરાવું જોઈએ નહીં. માલ સામાન વ્યવસ્થિત ચકાસીને લેવો અને એનો ભાવ તાલ જાણી હિસાબ કરી અને વ્યવસ્થિત પૈસા આપવા. તમે નાના છો, એક બે વસ્તુની જરૂરિયાત હોય ત્યારે ઘરમાં કહેવાનું કે હું લાવી આપીશ. તમારા લાયક કામ હોય, દૂધ છે, છાશ છે, આવી વસ્તુ લેવા જવાની. ધાણાભાજી છે, મેથી છે, નાની મોટી વસ્તુ શાક મસાલાની લેવા જવાની. ઘરમાં ખાંડ, ભૂકી, મીઠું ખલાસ થઈ ગયેલું છે, તો એવી એક બે વસ્તુથી ધીમે ધીમે તમારે બજારમાં જતા શીખવાનું છે. અને આવી રીતે આપણે બજારનો પાઠ છે એનું ચિત્ર અહીં દર્શાવવામાં આવ્યું છે. ચિત્રની અંદર શું શું દેખાય છે, કેવો માહોલ છે, લોકો ખરીદી કરવા જાય છે, કોઈ ભટકાય છે. તો આ બધી વસ્તુથી આપણને એ જાણવા મળે છે કે આપણે બજારમાં જઈએ તો આપણે આ દરેક વસ્તુથી સાવધાન રહેશું. હવે એનો અભ્યાસ છે. તો એ અભ્યાસ તમારે એક ગુજરાતીની પાકી બુક બનાવવાની છે. એની અંદર ખાલી અભ્યાસના પ્રશ્ન જ આપણે લખશું. સ્વાધ્યાયપોથી કોઈ પણ વિદ્યાર્થીઓએ કરવાની નથી. આ પ્રશ્ન જવાબ છે આગલા વિડીયોમાં આપણે જોશું. ઓકે, થેન્ક યુ.